हवामान विभाग तेमज हवामान निष्णातो द्वारा राज्य में भारे वरसादनी आगाही करवामां आवी छे। त्यारे खास करीने मध्य गुजरात में जे रीते आगाही करवामां आवी छे ते मुजब ज वरसाद वरसी रह्यो छे। महीसागर जिला में पण मेघराजा मेहरबान थया छे। जिला में शनिवारे वहेली सवारथी ज सार्वत्रिक वरसाद वरसी रह्यो छे, जेना कारणे वातावरण में पण सार्वत्रिक ठंडक व्यापी छे। ज्यारे खेडूतोना खेतरमां सूकता पाकने पण वरसाद वरसना कारणे जीवन मळ्युं छे। જિલ્લામાં દિવસ દરમિયાન કેટલીક જગ્યાએ ભારે તો કેટલીક જગ્યાએ મધ્યમ વરસાદ વરસશે, જ્યારે હજી 5 દિવસ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। મહીસાગર જિલ્લામાં પવન અને વીજળી સાથે મધ્યમથી ભારે વરસાદની આગાહી હોવાથી સંબંધિત અધિકારીઓને તાકીદારીના પગલાં લેવા માટે જિલ્લા તંત્ર દ્વારા સૂચન આપવામાં આવી છે। ભારતીય હવામાન વિભાગની આગાહી મુજબ અત્રના મહીસાગર જિલ્લામાં આગામી તારીખ 16 થી 21 સપ્ટેમ્બરના રોજ વધુ વરસાદના કારણે મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। જે આગાહીના સંદર્ભમાં જિલ્લામાં તમામ સંકલન અધિકારીઓ કર્મચારીઓને મુખ્ય મથક ના છોડવા આદેશ કરાયો છે, તથા તમામ કંટ્રોલ રૂમ કાર્યરત રહે તેની તાજવીજ કરવી તેમજ સંબંધિત અધિકારીઓને સાવચેતીના તમામ પગલાં લેવા જણાવવામાં આવ્યું છે। મહીસાગર જિલ્લામાં શનિવારે વહેલી સવારથી જ મેઘરાજા મહેરબાન થયા છે અને જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે। ત્યારે સરકારી ચોપડે નોંધાયેલા વરસાદી આંકડાની વાત કરવામાં આવે તો સંતરામપુરમાં તાલુકામાં 3 ઇંચ, કંટાળા તાલુકામાં 1.5 ઇંચ, લુણાવડા અને ખાનપુર તાલુકામાં 1 ઇંચ, જ્યારે વીરપુર તાલુકામાં 13 મિલીમીટર અને સૌથી ઓછો બાલાસિનોર તાલુકામાં 6 મિલીમીટર વરસાદ નોંધવામાં આવ્યો છે। હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં આગામી 4 દિવસ સુધી વરસાદી માહોલ રહેશે। તો આજે દાહોદ, છોટાઉદેપુર અને નર્મદામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। સાબરકાંઠા અને ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે। અમરેલી, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર, વડોદરા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દાદરનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે। તો આવતીકાલે એટલે કે સોમવારે પણ દાહોદમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, આણંદ, અમદાવાદ, મહીસાગર, નર્મદા, ભરૂચ અને તાપીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। 18 સપ્ટેમ્બરના રોજ બનાસકાંઠામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે, જ્યારે સાબરકાંઠા તેમજ ગાંધીનગરમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। આ સિવાય પાટણ અને મહેસાણામાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। 19 સપ્ટેમ્બરની વાત કરવામાં આવી તો તે રોજ મહેસાણા અને સાબરકાંઠામાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે। અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર રાજ્યમાં આગામી 4 દિવસ વરસાદ રહેશે। આજે છોટાઉદેપુર અને નર્મદામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। અંબાલાલ પટેલ દ્વારા કરાઈ છે આગાહી અને જેમાં અમદાવાદ, વલસાડ, દાહોદમાં પણ વરસાદી માહોલ રહેશે। ગાજવીજ સાથે અનેક જગ્યાએ વરસાદ પડવાની સંભાવના છે। દક્ષિણ ગુજરાતના નર્મદા, તાપી, દમણમાં અતિભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે। આ સિવાય પંચમહાલ, વડોદરા અને સુરતમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। ઉત્તર ગુજરાતના પાટણ, ખેડા, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે। 3 દિવસના વરસાદ બાદ અન્ય સિસ્ટમ સક્રિય થતા સપ્ટેમ્બર મહિનાના અંત સુધી રાજ્યમાં વરસાદ વરસશે।